शैक्षणिक वर्ष 2020-21 समय दरमियान पाटणनी MN लो कॉलेज LLB सेम 1 માં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓની ઓનલાઈન પ્રવેશ પ્રક્રિયા તારીખ 24 ડિસેમ્બર થી 4 જાન્યુઆરી સુધીનો પરિપત્ર કોલેજ દ્વારા કરવામાં આવ્યો હતો અને તારીખ 5 જાન્યુઆરી થી 8 જાન્યુઆરી સુધીમાં ઓનલાઈન પ્રવેશ ફી ભરી જવા વિદ્યાર્થીઓને સૂચિત કરવામાં આવ્યા હતા ત્યારે પાટણ MN લો કોલેજમાં LLB સેમ 1 ના ઓનલાઈન પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ દ્વારા फॉर्म भरवाना अंतिम दिवसे फी भरवा माटे आवता कॉलेज संचालकों द्वारा ऑनलाइन फी भरवानी अवधि पूर्ण थई गई होवानुं जणावता विद्यार्थीओ मूंझवणमां मुकाया हता ने विद्यार्थीओ द्वारा पाटण जिल्ला NSUI ना प्रमुख दादूसिंह सोलंकी समक्ष रजूआत करता तेओ द्वारा विद्यार्थी संगठन ने साथे राखी यूनिवर्सिटी ना कुलपति ने मौखिक रजूआत करी विद्यार्थीओने मुश्किली में निराकरण माटे रजूआत पण करी हती। LLB लो कॉलेज MN ની અંદર એમનો લો કોલેજનો પરિપત્ર હતો નોટિફિકેશન કે તારીખ 24/12/2020 થી માંડી અને 4/12/2020 સુધી 4/1 સુધી ઓનલાઈન પ્રક્રિયા વિદ્યાર્થીઓની રાખવી અને પછી ત્યાં વિદ્યાર્થીઓ 5 થી મોડીને 8 તારીખ સુધી વિદ્યાર્થીઓને ફી સ્વીકારવી તેવો કોલેજનો નોટિફિકેશન હતી અને અત્યારે જે વિદ્યાર્થીઓ આજ 8 તારીખ છે ઘણા બધા વિદ્યાર્થીઓ લો કોલેજની અંદર પ્રિન્સિપાલ જોડે મળવા ગયા કે બેન અમારી ફી સ્વીકારો તો મેડમને એવું કહેવું છે કે આગળથી યુનિવર્સિટીની અંદરથી અમને એવું 11 તારીખ સુધી ઓનલાઈન પ્રક્રિયા પૂરી કરી દેવી એવો અમને આગળથી પરિપત્ર છે પણ આના લીધે વિદ્યાર્થીઓ હેરાન થાય છે તો એવી વિનંતી કે વિદ્યાર્થીઓ જે લો કોલેજની અંદર વંચિત રહી ગયા છે એ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવા બાબત એવી અમારી આજે અમે મૌખિક રજૂઆત કરી છે। તમારી શું બેઠક ભરાઈ ગઈ છે તો એના વિશે શું કરો? બેઠક ભરાઈ ગઈ જો નવો ડિવિઝન ક્લાસ માગે નવો બેઠક ભરાઈ ગઈ છે વિદ્યાર્થીનો શું દોષ? વિદ્યાર્થીઓ જે મેરિટમાં અંદર આવ્યા છે એ લોકોનો સમાવેશ કરવો જ પડે કારણ કે 8 તારીખ સુધી એવું નોટિફિકેશન MN લો કોલેજની અંદર એવું નોટિફિકેશન મૂકી છે કે 8 તારીખ સુધી ફી સ્વીકારવી તો જે વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહી ગયા છે 8 તારીખે આવે છે 8 તારીખ છે આજ ઘણા બધા વિદ્યાર્થીઓ આવીને પાછા ગયા છે હવે એમનો તો શું દોષ? તો ઓની બાર કાઉન્સિલની અંદર ચર્ચા કરી અને ઓની આખી અલગ બેઠક વ્યવસ્થા બેઠક રૂમ વ્યવસ્થા કરી